આ ફૂડ ટ્રક શું કામ વખણાય છે ખબર તમને મિત્રો? તો આ મરચાના હિસાબે લોકો પહેલાં પરાઠા સાથે, થેપલા સાથે અચાર ખાતા, પણ હવે અહીંયા અચારની સિસ્ટમ જ નથી, બોલો મરચા ખાય છે. એમની સ્ટોરી ગજબ છે. લવ મેરેજ કરેલા છે, હસબન્ડ વાઈફ બે ચલાવે છે, ગુજરાતી પ્લસ મહારાષ્ટ્રીયનનું મિક્સઅપ છે. અમુક અમુક ઘરાકો તો એવા આવે ને, એક બાઈટ પરાઠાનું ખાય અને બે થી ત્રણ બાઈટ મરચા. એટલે હું એટલે એમ કહું, તમે મરચા ખાવા આવો છો કે પરાઠા ખાવા આવો છો? ચાલુ કર્યું ને શરૂઆતમાં, લોકો જોવે ને એટલે કે લાવો ને મરચા આપણને. આપણે પરાઠા હું જનરલી અચાર જ આપતો, પણ જોયે ને કે લાવો ને મરચા આપણને. અચાર એમનું એમ પડ્યું રહે અને મરચા ધડાધડ ઉપાડવા મને. એ મારે પછી તો રેગ્યુલર જરાક અચાર નહીં જોતું, મરચા જ આપો તમે, મરચા જ ઉલાવવા માટે. ના એ કહું છું, કોઈને સેટિંગ કરવું હોય તો અહીંયા લેતું આવવાનું. આપણે થેપલા ચટણી ખાવડે દઈશું ને એમનો મેળ પડી જશે. અમારી સ્ટોરી ને જીવન સાથી માન થેપલા ખવડાવવા આવે, થેપલા ખાધા તો હવે આખી જિંદગી થેપલા વળે છે. ગુજરાતી તને થેપલા ટ્રાય કરાવડાવ. અને ગુજરાતી થેપલા ખાવા આપડી પેલી લાલ ચટણી અને થેપલા ખાધા તા, હવે આખી જિંદગી થેપલા જ વળે રાખજે. ત્રણ વસ્તુ બને છે એમાં, મોસ્ટ ફેમસ આલુ પરોઠા, એમનું મહારાષ્ટ્રનું સ્પેશિયલ મિસળ પાવ, અને સાથે સાથે સવારના નાસ્તા માટે સૂકી ભાજી અને થેપલા. બરોબર, તો હવે અહીંયાનું એડ્રેસ શું છે ને એ બધું આપણને પ્રીતભાઈ કહેવાના છે. તો નીતનભાઈ, આપણે સામે રિવોલ્યુશન સિનેમા છે, ઓકે, અને આ જ આખો એરિયા કહેવાય વન્ડર પોઈન્ટ એરિયા કહેવાય. સામે એસપી નું પેટ્રોલ પંપ આવેલું છે અને તેની એક્ઝેક્ટ આ સાઈડ એટલે ફૂડ ટ્રક લઈને બેસે છે, અને અમદાવાદના ઓઇલ ની કોન્સેપ્ટ તરીકે ફૂડ ટ્રકને લેવામાં આવે છે. અચ્છા, અને મેઇનલી વાત અહીંયા છે ને, જે હસબન્ડ વાઈફ બંને ભેગા થઈને આખી શોપ ચલાવે છે, મીન્સ કે ફૂડ ટ્રક ચલાવે છે. તો મજા આવશે તમને એકવાર ટ્રાય કરે આપણે. ચલો ચલો. તુષાર પટેલ, તમે અહીંયા આપણે આ ટ્રકને કેટલો ટાઈમ થયો છે? મારે 4 વર્ષ ક્લિયર થયા. ઓકે, અહીંયા આપણે મેઇનલી શું બનાવીએ છીએ? આપણે આલુ પરાઠા બનાવીએ છીએ, થેપલા ભાજી, સૂકી ભાજી, થેપલા સૂકી ભાજી, પનીર પરાઠા, ચીઝ પરાઠા, મિસલ પાઉં, બધી આઈટમો રાખીએ છીએ. ખબર કેમ, તમને એવો વિચાર કેમ આવ્યો કે ભાઈ મારે ફૂડ ટ્રક સ્ટાર્ટ કરવો છે? ફૂડ ટ્રકનો વિચાર તો પહેલાં તો મને શોપનો જ વિચાર હતો. ફૂડ ટ્રકનું મેં એવું માઇન્ડમાં નહોતું વિચાર્યું કે ફૂડ ટ્રક કરવું છે. અચ્છા, પહેલાં તો હું દુકાન માટે ને એના માટે ચાલુ વિચારતો હતો ને સ્ટ્રગલ કરતો હતો. દુકાનોના ભાડા ને એવું છે ને બહુ મોંઘું પડી જતું હતું. કંઈક સારી લોકેશન ને એવું હોય ને 25-30 હજાર ભાડા હોય. અચ્છા, તો પછી મેં એવું વિચાર્યું અને એક નાખીને પછી સફળતા ના થાય તો આપણું, હા, માથે થોડું પેલું થઈ જાય. તો પછી મેં એવું વિચાર્યું કે જો ફૂડ ટ્રક એ કોન્સેપ્ટ એવો છે, હજી 4 વર્ષ પહેલાં બહુ ઓછું હતું જોવા, બહુ જ ઓછું. પણ હું છે ને એક ફૂડી છું, હું ડિસ્કવરીમાં ને એમાં પેલું ફૂડ ચેનલ, એમાં આપણે ફોરેન કન્ટ્રીનું જોયું ને તો ત્યાં ફૂડ ટ્રકનો ને એનો કોન્સેપ્ટ વધારે છે. તો મને એવો વિચાર આવ્યો કે ફૂડ ટ્રક ચાલુ કરીએ. આમાં ફૂડ ટ્રક હોય ને, ક્વોલિટી આપીને આપણા ગ્રાહકોને આપણે સસ્તી વસ્તુ આપણે ખવડાવી શકીએ. એ મેઇન વસ્તુ એ છે, કારણ કે આપણું કોસ્ટિંગ છે, કોસ્ટિંગ બહુ ઓછું થઈ જાય, 50% નીચું આવી જાય. આપણે પ્રાઇસિંગ કેવા હોય છે પરોઠાના? પ્રાઇસિંગ આપણે 50 રૂપિયાથી ચાલુ થાય છે, 115 રૂપિયા સુધીની આઈટમો મેક્સિમમ બનાવીએ ને. ટોટલી બધું વસ્તુ અમૂલ જ, અમૂલ પનીર, અમૂલ ચીઝ, અમૂલ બટર, ટોટલી વસ્તુ અમૂલ જ વાપરીએ. પરોઠા સિવાય કઈ કઈ વસ્તુ રાખીએ છીએ? પરાઠા સિવાય થેપલા ભાજી છે અને મિસલ પાઉં છે. તમે હસબન્ડ વાઈફ બેઉ બંને સાથે મળીને જ કરીએ છીએ? મિસલ તમારું નહીં હોય? મિસલ એમનું છે, એમનું છે ને. મારા વાઈફ મહારાષ્ટ્રીયન છે. અચ્છા, પહેલા તો હું આને મળવા ગયો તો 1-2 વખત મેં મહારાષ્ટ્રમાં ખાધું હતું, પણ એટલું બધું મને જામ્યું નહોતું. બહુ સ્પાઈસી, એટલે સ્પાઈસી એટલે ભૂકા કાઢના કેવું સ્પાઈસી હોય. પછી 1 વખત આને બનાવ્યું ઘરે, કે હું ઘરે બનાવું, અને મેં કીધું આમ આઈ લવ યુ કહી દઉં તને, એમ બીજી વખત એવું થઈ ગયું. તમે એમને મહિલા કઈ રીતે? એ તો અમારી સ્ટોરી ને જીવન સાથી માન થેપલા ખવડાવવા આવ્યા, થેપલા ખાધા તો હવે આખી જિંદગી થેપલા વળે છે.
નહીં નહીં જોરદાર છે હો. બાકી આ પૂના જોબ કરતી હતી અને અમે જીવન સાથી માં વાત ચાલતી હતી. અમે પૂના જોબ કરતી હતી અને અહીંયા મળવા આવી હતી. સિટીએમ ઉતરી મેં કીધું મારું અહીંયા જ છે ફોર્ટ ફૂડ ટ્રક છે અહીંયા આપણે તું આય. મેં કીધું ગુજરાતી તને થેપલા ટ્રાય કરાવડાવું. અને ગુજરાતી થેપલા ખાવા આપણી પેલી લાલ ચટણી અને થેપલા ખાધા હતા. હવે આખી જિંદગી થેપલા જ વડે રાખજે. જીવન સાથી માં તમે કેટલો ટાઈમ ચેટિંગ કર્યું? અમે મેં 2 વર્ષ ભોગ આપ્યો ત્યારે આ મહેનત થઈ છે. પણ આ થેપલા ખવડાવીને 5 મહિના માં ફરક પડી ગયો. ₹70 ઓઇલ માં અને ₹85 બટર માં. આપણે રાયતા મરચા આપણે ઘરે જ બનાવીએ છીએ. એ મેઇન રેસીપી મારા મમ્મી ના હાથની છે. મેં જ્યારે પરાઠા ચાલુ કરે ને જનરલી આપણે પરાઠા સાથે અચાર હોય ખાટું અચાર મિક્સ અચાર ને એ ચાલતું હોય છે. મેં થેપલા સાથે મરચા ચાલુ કર્યા હતા કે થેપલા સૂકી ભાજી સાથે મરચા હોય તો મજા આવે. ચટણી હોય હા તો ચાલુ કર્યું ને શરૂઆતમાં લોકો જોવે ને એટલે કે લાવે ને મરચા આપે ને. આપણે પરાઠા હું જનરલી અચાર જ આપતો પણ જોવે ને કે લાવે ને મરચા આપે ને અચાર એમનું એમ પડ્યું રહે અને મરચા ધડાધડ ઉપાડવા મને. એ મારે પછી તો રેગ્યુલર જરાક અચાર નહીં જોતું મરચા જ આપો તમે મરચા જ ઉલાવવા મળે મરચા. તો ચાલુ કર્યું ને શરૂઆતમાં લોકો જોવે ને એટલે કે લાવે ને મરચા આપે ને. આપણે પરાઠા હું જનરલી અચાર જ આપતો પણ જોવે ને કે લાવે ને મરચા આપે ને અચાર એમનું એમ પડ્યું રહે અને મરચા ધડાધડ ઉપાડવા મળે. એ મારે પછી તો રેગ્યુલર જરાક અચાર નહીં જોતું મરચા જ આપો તમે મરચા જ ઉલાવવા મળે મરચા જ ખાય છે એમ ને. હા અમુક અમુક ગ્રાહકો તો એવા આવે ને એક બાઈટ પરાઠા નું ખાય અને 2-3 બાઈટ મરચા. એટલે હું એટલે એમ કહું તમે મરચા ખાવા આવો છો કે પરાઠા ખાવા આવો છો? ઈ છે ને મરચા જ ખાવા આવો છો. હા આ પનીર પરાઠું છે. ઓકે પનીર આવે 70% પનીર હોય છે 25% આલુનું સ્ટફિંગ રહે છે. બંને મિક્સ કરીને કરીએ છીએ અને અંદર પછી અમારો જે સ્પેશિયલ મસાલો હોય છે તે થોડો ટેસ્ટ માટે એડ કરીએ. કેમ કે પનીર આવે એટલે ટેસ્ટ એકદમ ફીકું થઈ જાય એટલે એને થોડો અમે મસાલેદાર કરવા માટે અમારો મસાલો એડ કરીએ છીએ. આપણ પરાઠાનું એક પરાઠામાં કોઈ પણ લોકો હોય તો ફૂલ થઈ જાય. એક પરાઠું ખાવ પછી કેપેસિટી કોઈ એવા માણસ હોય આપણી વસ્તુ એવી છે ને એક ખાવું હોય ને પેટ તો ભરાઈ ગયું હોય પણ એમ થાય કે હજી એક બનાવી. તો મિત્રો આપણા પનીર પરાઠા બની ગયા છે રેડી છે. આગળ તમે નાની એવી ઝલક જોઈ હશે પરાઠા કઈ રીતે બનતા હતા. બાકી તો જે એમની સ્ટોરી હતી ને એમાં જ વિડીયો પૂરો થઈ જાય એટલો ટાઈમ હતો. એટલે થોડુંક નાનું કરવા માટે આપણે રેસીપી ઓછી કવર કરી છે પણ એમની સ્ટોરી ગજબ છે. લવ મેરેજ કરેલા છે, હસબન્ડ વાઇફ બે ચલાવ્યા છે, ગુજરાતી પ્લસ મહારાષ્ટ્રીયનનું મિક્સઅપ છે આ ફૂડ ટ્રક. હવે આ ફૂડ ટ્રક વિશે આપણને ભાઈ જ જણાવવાના છે. તો ફૂડ ટ્રક છે ને મીન્સ કે અમે હજી થોડાક મહિનાઓ પહેલાં ચાલુ કરેલું છે અને અમદાવાદ એકદમ ન્યૂ કોન્સેપ્ટ છે ફૂડ ટ્રકનો. આમને જોઈને બીજી ઘણી જગ્યાએ ફૂડ ટ્રક આમ અત્યારે આવ્યા છે ટ્રેન્ડિંગમાં અને આજે આટલામાં બધું કવર કરે છે ને વસ્તુઓ એ મેઇન એમની ખાસિયત છે. મીન્સ કે આટલા કે ટ્રકમાં બધી એક કિચન હેન્ડલ કરે છે, સર્વિંગ હેન્ડલ કરે છે, બધે બધું આટલા કે ટ્રકમાં બધું મેનેજ કરી લે. ટોટલ વસ્તુ આ જ છે. એક આખું કિચન છે બધું. લોકો ખાવાની પણ ખાઈ પણ શકે છે. ખાય છે બોલો તમે. આ ટાઈપનું હોય છે. હવે આમની સાથે આપણને એક ચટણી આપી છે અને મસાલા દહીં આપેલું છે. ટેસ્ટ કરીએ જોઈએ ટેસ્ટ કેવો છે. એની પહેલાં જુઓ તમે આ અંદરનું સ્ટફિંગ જુઓ એકદમ પનીરથી લોડેડ છે અને એમાં એમણે એમનો પોતાનો સિક્રેટ મસાલો નાખેલો છે. અને બીજું આ ફૂડ ટ્રક શું કામ વખણાય છે ખબર તમને મિત્રો? તો આ મરચાના હિસાબે લોકો પહેલાં પરાઠા સાથે થેપલા સાથે અચાર ખાતા પણ હવે અહીંયા અચારની સિસ્ટમ જ નથી. બોલો મરચા ખાય છે.
તો મરચા તો બને જ છે ટેસ્ટ કરવા, ખતરનાક ગરમ છે. જો તમે આપણે દહીંમાં ડીપ કરી દીધું છે, દહીં છે ને નેચરલ છે, સ્વીટનેસ વાળું નથી. મરચામાં તીખાશ, ખટાશ અને ખારાશ ત્રણેય છે. તીખાશ બહુ ઓછી છે જેથી ખાવાની મજા આવે છે, હે ને? બહુ મજા આવે છે, ગજબ છે યાર. ઠારું અઘરું છે કારણ કે બહુ જ ગરમ છે. જો હજી ધુવાડા નીકળે છે, જો છે ને ગજબ. તો અમદાવાદવાસીઓ આ જગ્યા તમે મિસ ન કરતા, હકીકતમાં લાજવાબ છે. અને સાથે સાથે એમના જે ઓનર છે ને એ બહુ હસમુખા છે, જોરદાર છે. થોડી ગપસપ એમના સાથે કરજો. ક્યારે પરોઠું ફિનિશ થઈ જશે ને એની તમને ખબર નહીં પડે, એટલા હસમુખા વ્યક્તિ છે. બેન પણ સ્વભાવના સારા છે, બધું જ મસ્ત છે, ટેસ્ટ પણ જોરદાર છે. તો એક વખત અહીંયા જરૂરથી આવી જજો. લોકેશન હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ભાઈનો નંબર પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને અહીંયાનું એડ્રેસ પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. હવે હા, આપણી સાથે જે ભાઈ છે ને એ ઇન્સ્ટાગ્રામના સારા એવા રીલ્સ મૂકે છે, એમની રીલ્સ બહુ સારી હોય છે. ઘણી બધી રીલ્સ તો મિલિયન્સમાં વ્યૂ પડી ગયા છે. તો હવે એમની ઇન્સ્ટાગ્રામની આઈડી છે ને એ પણ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, અને એમનું આખું નામ શું છે એ આપણને ભાઈ કહી દેશે. તો મારું નામ પ્રીત છે અને ઇન્સ્ટાગ્રામમાં ફૂડી પ્રીત કરીને મેન્શન કરેલું છે. તો તમને જો રીલ્સ જોવાના શોખીન હોય તો ફોલો કરી નાખજો ઇન્સ્ટાગ્રામમાં પણ.